Happy birthday to you, happy birthday to you, happy birthday to Doordarshan, happy birthday to you. नमस्ते दर्शक मित्रों, 15 सप्टेम्बर 1959 एटले दूरदर्शन नो स्थापना दिवस अने तमाम लोको वती हूँ गार्गी निंबर्ग दूरदर्शन ने तेनी वर्षगांठ निमित्ते खूब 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 शुभेच्छाओं पाठवुं छुं। मित्रों, दूरदर्शन एक पारिवारिक चैनल छे जे परिवार साथे बेसीने सौ जोई शके छे। अने दूरदर्शननी शरूआत सौथी पहला दिल्ली में प्रायोगिक धोरणे करवामां आवी, त्यारबाद आप सौ जाणो छो तेम अलग अलग राज्यों में पण दूरदर्शनना अलग अलग केन्द्रोनी शरूआत थई। आप सौ एक बात खास ध्यान में लेजो कि प्रादेशिक भाषाने अनुलक्षीने प्रादेशिक केन्द्रों पण खुल्या के जेथी दरेक व्यक्ति पोतानी मातृभाषा में दूरदर्शनना कार्यक्रमों जोई शके। शुरुआत में दर्शकों 40 किलोमीटर अंतरे ट्रांसमीटर थी एंटेना द्वारा दूरदर्शनना कार्यक्रमों जोई शकता हता। त्यारबाद आवी केबल द्वारा पण दूरदर्शनना कार्यक्रमों जोई शकाय छे, परंतु हवे नवी टेक्नोलॉजी थी दूरदर्शननी पोतानी डिस्क पण अवेलेबल छे, जेमां बिलकुल फ्री ऑफ चार्ज एटले के कोईपण जातना भाड़ा वगर तमे दूरदर्शननी अनेक प्रादेशिक चेनलों निहाळी शको छो, ने साथे साथे बीजी अन्य मनोरंजन चेनलों पण तमे जोई शको छो। दूरदर्शननो उद्देश गामडाओमां रहेता अने दूर दूर सुधी वसता लोकोने साचुं मार्गदर्शन माहिती आपी अने तेमनी जे अज्ञानता छे दूर करी अने देशमां उजास प्रसारवानो प्रयत्न छे। मात्र महामारी ज नहीं परंतु कुदरती आफतो जेवी के भूकंप आवे के पूर आवे एवा समयमां पण लोकोए केवी रीते सावचेत रहेवू जोईए तेनी पण दूरदर्शने निष्णातो द्वारा मार्गदर्शन पूरु पाड्युं छे। दूरदर्शननो उद्देश मात्र मनोरंजन पूरु पाडवानो नथी, परंतु खेती विकास, बाल विकास, महिला विकास, समाजनो विकास अने देशनो विकास, लोकोनी अज्ञानता दूर करी अने देशमां उजास फैलावानो उद्देश दूरदर्शननो छे। जूनू थाय नहीं जेम जगतमां सोनू सीसम अने साग, तेम सदा बहार सृष्टि परे तारा काव्यो कविवर गाग। आजना आधुनिक युग में हजी पण लोकोने जूनू गमे छे, कारण के ए जूना साथे आपणी संस्कृति अने आपणा संस्कार सचवायेला छे। आजना आधुनिक युग में घणी बधी मनोरंजन चेनलो आवी गई, आप सौ जाणो छो, परंतु दूरदर्शन ए हमेशा सदाबहार छे। दूरदर्शन ए पारिवारिक कार्यक्रमों आपे छे अने परिवार साथे बेसीने जोई शकाय तेवा सुंदर मजाना कार्यक्रमों आपे छे। दूरदर्शननुं लक्ष्य मात्र मनोरंजन नथी, परंतु माहिती, शिक्षण अने मनोरंजन छे, अने एटले ज जूनू ए सोनू छे। गुरु बिन ज्ञान नहीं उपजे, अने गुरु बिन मिले न भेद, गुरु बिन ज्ञान नहीं उपजे, अन गुरु बिन मिले न भेद। एक तोरे श्री हरि जुजवार बेरे अनंत बाजे, देह महादेव तू तेज महातत्व तू शून्य मारे शब्द थे। जरे तेवरों ने बात थाय
તો આપણે આપણા રાષ્ટ્રીય પર્વને કેવી રીતે ભૂલી જઈએ? 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર દિવસ અને 26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ, આ બંને દિવસનું લાઈવ ટેલિકાસ્ટ એટલે કે જીવંત પ્રસારણ દિલ્હીથી કરવામાં આવે છે અને સાથે સાથે સમારંભનું સમાપન પણ જીવંત પ્રસારણ દ્વારા કરવામાં આવે છે. દૂરદર્શનનો ઉદ્દેશ માત્ર મનોરંજન નથી પણ ખેતી વિષયક માહિતી, એટલે કે આધુનિક યુગમાં કેવી રીતે ખેતી કરવામાં આવે છે, પાક લેવામાં આવે છે, વાવણી કરવામાં આવે છે, ખેતી વિષયક અદ્યતન સાધનોની માહિતી, સાથે સાથે ખાતર અંગેની માહિતી અને ખેતી ઉપરાંત ખેતીમાં વપરાતા સાધનોની સાથે ખેતીના ઉપયોગમાં લેવાતા પશુઓની પણ સંભાળ અને માવજત કેવી રીતે કરવામાં આવે તેવી નિષ્ણાતો દ્વારા ખૂબ જ સુંદર મજાનું સલાહ અને માર્ગદર્શન આપવામાં આવે કે જેથી ખેડૂતો પોતાના ખેતીમાં માર્ગદર્શનથી ખૂબ સારી ખેતી કરી શકે. સાથે સાથે દૂરદર્શને મહિલા વિષયક કાર્યક્રમો એટલે કે મહિલાઓની સમસ્યા, મહિલાઓ માટે કાયદાકીય જાણકારી, મહિલાઓમાં કલા વિષયક કાર્યક્રમો, મહિલાઓને પ્રતિભાને ઉજાગર કરતા કાર્યક્રમો પણ દૂરદર્શન દ્વારા કરવામાં આવ્યા. દૂરદર્શન દ્વારા સરસ મજાના કાર્યક્રમમાં એક બીજો પણ કાર્યક્રમ છે જે છે સ્વાસ્થ્યને લગતો કાર્યક્રમ. દરેક લોકો કંઈક ના કંઈક અલગ અલગ રોગથી પીડાતા હોય છે. આવા રોગોનું નિવારણ કે એમની થતી સમસ્યાઓ માટે ડૉક્ટરોને, નિષ્ણાતોને, તજજ્ઞોને બોલાવી અને તેમની સમસ્યાઓનું નિવારણ કરવા માટે દૂરદર્શને ખૂબ જ સુંદર પ્રયાસ કર્યો છે. 16 જાન્યુઆરી એ આપણા ભારત માટે એક સોનાના અક્ષરે લખાશે, એટલા માટે કે અન્ય દેશોની સાથે સાથે ભારત ગૌરવ લઈ શકે એવી એક ઘટના બનેલ છે. ખાસ કરીને કહી શકાય કે આપણું એક કોરોના સામેનું એક સુરક્ષા ચક્ર ઊભું થયું છે અને 16 જાન્યુઆરીથી આખા દેશમાં નક્કી કરેલા સ્થળોએ કોરોના વેક્સિનેશનનો કામગીરી ચાલુ થઈ ગઈ છે. આપ સૌ જાણો છો કે ઘણી બધી સરકારી યોજનાઓ બહાર પડી છે. આ સરકારી યોજનાઓને અનુલક્ષીને જરૂરિયાતમંદ લોકોને તેનો વધુ ને વધુ લાભ મળે તે માટે નિષ્ણાતો દ્વારા ખૂબ સુંદર માર્ગદર્શન, પ્રચાર અને પ્રસાર કરવામાં આવે છે. પ્રિય દર્શક મિત્રો, સમાજમાં સામાજિક સમરસતા જળવાય તે માટે રાજ્ય સરકાર દ્વારા શૈક્ષણિક, આર્થિક, સામાજિક અને આરોગ્યલક્ષી જુદી જુદી યોજનાઓનું ઘડતર કરવામાં આવે છે જેથી સમાજના છેવાડાનો આદમી પણ મુખ્ય પ્રવાહમાં જોડાય અને એ રીતે રાજ્યનો સર્વાંગીણ વિકાસની દિશામાં આપણે સૌ સાથે મળીને આગળ કૂચ કરી શકીએ. હેલો દૂરદર્શન કાર્યક્રમમાં જીવંત પ્રસારણ દ્વારા તજજ્ઞો અને નિષ્ણાતોને બોલાવી લોકોને ઘરે બેઠા પોતાની સમસ્યાઓનું નિવારણ કરવા માટે અલગ અલગ વિષયો પર માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. અને આપણી સાથે વધુ એક મિત્ર જોડાઈ ગયેલ છે. હેલો, આજે નિગમ આપણે આવાસ યોજનાની માહિતી આપણે રેબર રોડ બીજા માળે જાય છે જી, તો આપણને સંતોષકારક જવાબ મળતો નથી. આમાં અત્યારે આપણે કીધું કે તમામ પ્રકારની માહિતી મળી જાય બરોબર, પણ રોક જવાબ મળે છે. અને બીજી વસ્તુ કે મને લાગેલું છે તો હજી સુધી કબજો મને મળેલ નથી. મેં પૂરેપૂરો ડ્રાફ્ટ પીએચડી નો આપને આપેલો છે. બરાબર પૈસા ભર્યાની પહોંચ પણ હોય તો કદાચ એવું મને લાગે છે કે કઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય તો એ વેરીફાય કરીને ચોક્કસ થી એમને લાભ મળી શકે અથવા અમારો પણ એ રૂબરૂ સંપર્ક કરી શકે છે. નાના નાના કલાકારો કે જેમાં ખરેખર વિશેષ પ્રતિભાઓ છે પણ તેવા કલાકારોને પ્રોત્સાહન આપવા માટે અને તેમની કલાને ઉજાગર કરવા માટે મહિલા હોય, વૃદ્ધ હોય કે બાળક હોય તેમને પ્રોત્સાહિત કરવા
તેમની કલાને લગતા સુંદર કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. વિવિધતામાં એકતા અને સર્વધર્મ સમભાવ એવા દૂરદર્શનની સર્વ કામગીરી આવકારદાયક અને પ્રશંસનીય છે, અને એટલે જ અગત્યના તહેવારોનું દૂરદર્શન દ્વારા જીવંત પ્રસારણ પણ કરવામાં આવે છે. મથુરા ઓર દ્વારકા સે આપકે દર્શનાર્થ હમને વિશેષ સજીવ પ્રસારણ કી વ્યવસ્થા કી હૈ. હમ આપકો ઇસ સજીવ પ્રસારણ મેં સમય સમય પર મથુરા ઓર દ્વારકા દોનો હી સ્થાનો પર લે જાતે રહેંગે. તો આઈએ સબસે પહેલે ચલતે હૈ શ્રી કૃષ્ણ કે જન્મ સ્થાન મથુરા કે ભાગવત ભવન મેં. મેરો મન હરિલીનો રાજા રણછોડ કહેતી મીરાબાઈ કહેતે હૈ શ્યામ ચતુર્ભુજ મુહૂર્ત મેં સમા ગઈ. યે મંદિર જહાં ગર્ભગૃહ કે ઉપર અંબા માતા કા મંદિર હૈ, જહાં ગ્રીક ઓર ઈરાની સ્થાપત્ય કા અહેસાસ દેને વાલી શિલ્પાકૃતિયાં હૈ, જહાં આદિ શંકરાચાર્ય સભી પરમ વ્યક્તિત્વ કી દ્વારિકા યાત્રા જહાં સંપન્ન હુઈ, યહાં દધિ સ્નાન, શર્કરા સ્નાન, પયસ સ્નાન, મધુ સ્નાન યે ઉપક્રમ ભી આજ દેખને કો મિલા. દૂરદર્શનનું નામ ભલે દૂરદર્શન છે, છતાં પણ સૌથી નજીકના સાચા સમાચાર, સાચું માર્ગદર્શન, સચોટ માર્ગદર્શન આપણને ખૂબ નજીકથી આપે છે. આપણી લોક સંસ્કૃતિ એટલે આપણા લોકગીતો, લોક ડાયરો, ભવાઈ ગીતો, રંગભૂમિના ગીતો, સુગમ સંગીતના ગીતો, શાસ્ત્રીય સંગીત, આવા અનેક પ્રકારના સંગીતના કાર્યક્રમો દ્વારા કલાકારોની સાથે સાથે લોકોને પણ મનોરંજન પૂરું પાડ્યું. અને માત્ર સંગીત જ નહીં, પરંતુ અલગ અલગ નૃત્ય જેમ કે ગરબા, કથક, ભરતનાટ્યમ, આરંગેત્રમ એવા અલગ અલગ પ્રાદેશિક નૃત્યો દ્વારા પણ કલાકારોની સાથે સાથે લોકોને મનોરંજન પૂરું પાડ્યું. Yeah.
पर्यावरणनी जागृति संदर्भे पर्यावरण में काम करता तज्ञों निष्णातों द्वारा पर्यावरण अंगेनी माहिती पण लोको सुधी पहोंचाडवामां आवे छे। मारुं मूळ वतन फतेहपुर पड़ोदरीनी बाजूमां एटले गामडुं, तो हूँ ज्यारे मने याद छे मारी नानपणथी त्यारथी हूँ फरती बाजू वृक्षों जोतो होय तो मने एम थातुं हतुं के आ एक बे नहीं पण आवा हजारों वृक्षों होय तो आ गाम आ सीटी केवुं रडियामणुं लागे ए विचार मने पहलेथी ज हतो। एटले मने एम थातुं हतुं के हूँ मोटो थईश तो कंईक एवुं करीश के आ समाजने उपयोगी थाय अने बस मने एज प्रेरणा हती के भाई एवुं एवा एटला वृक्षों वावुं के आखी दुनियानी नजर अमारा पड़धरी उपर थाय के लोको निवृत्त थई अने वृक्षारोपण के वृक्षोने हिसाबे पड़धरीमां रहेवा माटेनुं पसंद करे अने शिमला के कुडु मनाली जेवुं अमारुं पड़धरी बने, बस आ विचारथी ज मैं वृक्षारोपणनी शरूआत करी। सीनियर सिटीजनने खूब सुंदर मार्गदर्शन आपवामां आवे छे अने तेनी साथे साथे तेमना अनुभवोनो निचोड पण लोको सुधी पहोंचाडी અને ખૂબ સુંદર માહિતી આપવામાં આવે છે। પ્રેરણા એવો છે કે સંગીતમાં જાણે કે પ્રફુલ વ્યાસ આવતા, મારા ફુવા સાહેબ આગળ માણા વધારે રાજકવિ હતા, તો પ્રફુલભાઈ આવતા ને તો ભજન ને આન તેને ઘરે ગાતા, તો ત્યારથી મને આમ મને પણ એમ થયું કે સંગીત ગમવા માંડ્યું મને। જે અમારી આવડમાં એ ભેળિયો વડ્યો છે તો એ ભેળિયાની કડી સંભળાવી દઉં। કેમ ભલે રે ઓઢો માતે વેળિયો ભલે રે એ ઓઢો આવડ માતે વેળિયો। દૂરદર્શનનો ઉદ્દેશ્ય સત્યમ શિવમ સુંદરમ, એટલે કે સાચું સુરુચિપૂર્ણ અને સુંદર રીતે રજૂ કરવું, અને એટલે જ દૂરદર્શન એક પારિવારિક ચેનલ છે જે પરિવાર સાથે બેસીને જોઈ શકાય છે। પણ દૂરદર્શન એ પ્રાદેશિક ભાષાના તમામ લોકોને સાંકળીને સુંદર મજાનું મનોરંજન પૂરું પાડે છે, સાથે સાથે શિક્ષણ આપે છે, માહિતી આપે છે, માર્ગદર્શન પણ આપે છે। દેશના મહાનુભાવોને મળતા નેશનલ એવોર્ડ્સ એટલે કે પદ્મશ્રી, પદ્મભૂષણ એવા એવોર્ડ્સનું પણ જીવંત પ્રસારણ કરવામાં આવે છે। દૂરદર્શનની સ્થાપનાથી લઈ અને અત્યાર સુધીમાં દૂરદર્શનમાં જેટલા પણ ટેકનિકલ ફેરફારો આવ્યા તે અંગેની સંપૂર્ણ માહિતી આપને રાજકોટ દૂરદર્શનના ટેકનિકલ હેડ અનિલાબેન શાહ ચૌધરી આપશે। નમસ્કાર દર્શક મિત્ર, આજના શુભ દિને દૂરદર્શન કેન્દ્રની ટેકનિકલ ક્ષેત્રની વિકાસ યાત્રા રજૂ કરતા હું બહુ હર્ષની લાગણી અનુભવું છું। દૂરદર્શન કેન્દ્ર દિલ્હીની શરૂઆત 1959માં થઈ, ત્યારે બ્લેક એન્ડ વ્હાઈટ પ્રસારણ સેવા હતી, પછી કાળક્રમે મુંબઈ, કલકત્તા, ચેન્નઈ વગેરે સેન્ટરો શરૂ થયા। 1982માં રંગીન પ્રસારણ સેવા શરૂ થઈ। આ રીતે દૂરદર્શનમાં સમયાંતરે ટેકનોલોજીનો ફેરફાર કરવામાં આવ્યો। પહેલાં આપણે વાલ્વ ટેકનોલોજીમાં હતા, પછી સોલિડ સ્ટેટમાં, અને ત્યાર પછી કાળક્રમે આપણે LCD, LED અને આજે આપણે HDCAM ટેકનોલોજીમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ। સ્ટુડિયો રેકોર્ડિંગ માટેના ઇક્વિપમેન્ટમાં કાળક્રમે ફેરફાર કરવામાં આવ્યો, જેમાં MPEX 2-ઇંચ VTR 1956, BCN 1-ઇંચ ટેપ VTR, યુમેટિક VTR જેમાં લો બેન્ડ અને હાઈ બેન્ડ બે ટાઈપ હતી, ત્યાર પછી બીટાકેમ DVC પ્રો 1/4 ઇંચ, XDCAM જે આજે આપણી પાસે છે, અને એ બ્લુ રે ડિસ્કમાં આપણે રેકોર્ડિંગ કરીએ છીએ। આ રીતે કાળક્રમે VTR ટેકનોલોજીનો પણ રૂપાંતર કરતા ગયા અને નવી નવી ટેકનોલોજીને સ્ટુડિયોમાં ઇન્સ્ટોલ કરતા ગયા છીએ। કેમેરામાં પણ આ રીતે વિકાસ યાત્રા છે। પહેલાં ટ્યુબ કેમેરા હતા, પછી CCD કેમેરા આવ્યા, હવે આપણી પાસે HDCAM છે, ટેપલેસ કેમેરા પણ છે। તો આ જે ટેકનોલોજીની વાત થઈ એ આપણે એનાલોગ ટુ ડિજિટલ આપણી જે વિકાસ યાત્રા હતી એ દરમિયાન આપણે બધા ઇક્વિપમેન્ટ ચેન્જ કર્યા, અને પહેલાં આપણું TV ટ્રાન્સમિશન એ ટેરેસ્ટ્રીયલ હતું, જે
માત્ર યાગી એન્ટેનાને ટેરેસમાં લગાવીને આપણે આપણા ટીવી રિસીવરમાં દૂરદર્શનના પ્રોગ્રામ નિહાળી શકતા હતા. હવે ડિજિટલ ટેકનોલોજી ઇન્ટ્રોડ્યુસ થતાં આપણે સેટઅપ બોક્સ લગાવી અને દૂરદર્શનના પ્રોગ્રામ જોઈ શકીએ છીએ. કેમેરાની વિકાસયાત્રા, VTRની અને રેકોર્ડિંગના બીજા ઇક્વિપમેન્ટની વિકાસયાત્રા અને સાથે સાથે એના પ્રસારણની વિકાસયાત્રા, એ બધું ભેગું થઈને આજે દૂરદર્શન એક સરકારી મીડિયા તરીકે પોતાની સેવા બજાવે છે. દૂરદર્શનનો ઉદ્દેશ માહિતી, શિક્ષણ, માર્ગદર્શન અને મનોરંજન પૂરું પાડવાનો છે અને એટલે જ દૂરદર્શન હંમેશા સત્યમ શિવમ સુંદરમના ઉદ્દેશને લઈને આગળ વધે છે, એટલે કે સાચું, સુંદર અને સુરુચિપૂર્ણ મનોરંજન પૂરું પાડવું. દૂરદર્શન હંમેશા સફળતાના શિખરો આ રીતે જ સર કરતું રહે તેવી શુભેચ્છાઓ સાથે હું વિરમું છું. આભાર.